હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। તો આજે આપણે બનાવીશું ગુજરાતી ચટપટા ચેવડાની રેસીપી। તો આ ચેવડો દરેક ગુજરાતીઓના ઘરમાં બનતો હોય છે, પણ આજે આપણે એક સ્પેશિયલ મસાલા સાથે આ ચેવડો બનાવીશું। આ મસાલાથી તમારા ચેવડાનો સ્વાદ 100 ગણો વધી જશે અને ખાવામાં તો એટલો ટેસ્ટી લાગશે કે ડબ્બો 2 દિવસમાં પૂરો થઈ જશે। તો ચાલો ઝટપટ બની જાય તેવો ચટપટો આપણે ચેવડો બનાવવાનું શરૂ કરીએ। રેસીપી સારી લાગી તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો। અને જો તમને મારી રેસીપીઓ સારી લાગતી હોય અને હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। સૌથી પહેલાં આપણે ચેવડામાં નાખવા માટેનો મસાલો તૈયાર કરીશું। તેના માટે એક મિક્સર જારમાં આપણે 2 ટેબલસ્પૂન જેટલી આખી લીલી વરિયાળી ઉમેરીશું। વરિયાળીથી તમારા ચેવડામાં તેનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે। તેની સાથે તમારે આ રીતે 2 ટેબલસ્પૂન જેટલા આખા સૂકા ધાણા ઉમેરવાના છે। સૂકા ધાણાનો ટેસ્ટ પણ ખૂબ જ ટેસ્ટી એવો લાગશે। તેની સાથે જ 1 ટેબલસ્પૂન જેટલો આમચૂર પાવડર, 1 ટીસ્પૂન ચાટ મસાલો અને 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરીશું। અડધી ટીસ્પૂન સંચળ પાવડર, 1 ટીસ્પૂન રેગ્યુલર મીઠું ઉમેરીશું। તેની સાથે 1/2 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું। મરચું તમારા ઘરમાં જે રીતની તીખાશ ખવાતી હોય એ રીતે તમે ઉમેરી શકો છો। 3 ટેબલસ્પૂન જેટલી આપણે આખી ખાંડ ઉમેરીશું। દળેલી ખાંડ હોય તો તમે દળેલી ખાંડ પણ ઉમેરી શકો છો। બધા જ મસાલાને આપણે એકદમ સરસ રીતે પીસી લઈશું, એટલે મસાલા એકબીજા સાથે મિક્સ થઈ જશે અને આ મસાલો જ્યારે તમે ચેવડા ઉપર છાંટશો એટલે બધા જ ચેવડામાં એક સરખો ટેસ્ટ આવશે। તો એમ તમે જોઈ શકો છો આપણો આ રીતનો મસાલો તૈયાર થઈ ગયો છે અને આ મસાલો વધે તો તમે બીજી વાર તેને ચેવડામાં બનાવવા માટે તેનો યુઝ પણ કરી શકો છો। તો એકદમ ટેસ્ટી અને ચટપટો એવો આપણો આ મસાલો તૈયાર થયો છે। આ મસાલાથી તમારા ચેવડાનો સ્વાદ છે તે 100 ગણો વધી જશે। તો હવે આપણે ઝટપટ ચેવડો બનાવી લઈશું। તેના માટે ગેસ ઉપર એક જાડા તળિયાવાળી કઢાઈ રાખીશું અને તેમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે રાખીશું। તેલ ગરમ થઈ જાય એટલે તેમાં અડધી ટીસ્પૂન હિંગ ઉમેરીશું। તેની સાથે જ 1 ટીસ્પૂન ઉપર આપણે થોડીક હળદર ઉમેરીશું। ચેવડામાં હંમેશા હળદરનું પ્રમાણ થોડુંક ચડિયાતું રાખવાનું, એટલે ચેવડાનો ટેસ્ટ છે તે એકદમ સરસ લાગશે। અને હવે આપણે તેમાં 250 ગ્રામ જેટલા મમરા ઉમેરી દઈશું। તો અહીંયા મારા મમરા એકદમ ક્રિસ્પી છે એટલે મેં તેને પહેલાં ડ્રાય રોસ્ટ નથી કર્યા, પણ જો તમને થોડાક પણ હવાયેલા લાગતા હોય તો પહેલાં તમારે સ્લો ગેસની ફ્લેમ પર તેને થોડા ક્રિસ્પી કરી લેવાના। તો 250 ગ્રામ જેટલા મમરાને મેં પહેલાંથી ચાળીને તૈયાર કરી લીધા હતા। અને હવે ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો રાખીશું અને સ્લો ગેસની ફ્લેમ પર બધા જ મમરા ઉપર હળદરનું કોટિંગ એકદમ સરસ રીતે થઈ ના જાય ત્યાં સુધી આપણે આ જ રીતે તેને મિક્સ કરતા જઈશું। આ પ્રોસેસ તમારે સ્લો ગેસની ફ્લેમ પર જ કરવાની છે। જો તમને લાગતું હોય કે તેલ વધારે પડતું ગરમ થઈ ગયું છે તો તમારે પહેલાં ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને ત્યાર પછી મમરા આ રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી તેને ફરીથી ચાલુ કરીને થોડાક ગરમ કરી લેવાના। મમરાનો ચેવડો બનાવતી વખતે જો તમે મમરા વઘારવામાં આ રીતે હળદર થોડીક ચડિયાતી રાખશો અને ત્યાર પછી તેને આ રીતે તમે સ્લો ગેસની ફ્લેમ પર ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને ગરમ કરશો તો ચેવડામાં મમરાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે। તો અહીંયા એકદમ સરસ મમરા ક્રિસ્પી થઈ ગયા છે અને બધા જ મમરા ઉપર હળદરનું કોટિંગ પણ સરસ થઈ ગયું છે। તો અત્યારે મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે। હવે એક મોટા વાસણમાં આપણે મમરાને ટ્રાન્સફર કરી લઈશું અને હવે એ જ કડાઈમાં મેં આ રીતે તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે। તેલ એકદમ સરસ ગરમ થઈ જાય એટલે આ રીતનો આપણે એક ઊંડો જારો લઈશું અને મકાઈના પૌવાને આપણે તળીને તૈયાર કરી લઈશું। 200 ગ્રામ જેટલા મકાઈના પૌવાને મેં ચાળીને પહેલાંથી તૈયાર કરી દીધા હતા। બધી વસ્તુ તમારે પહેલાંથી ચાળીને તૈયાર રાખવાની, એટલે એકદમ ઝડપથી તમારું કામ થઈ જશે અને આ રીતે પૌવા બધા ફૂલી જાય એટલે બધું જ તેલ નિતારીને આપણે જે મમરા વાસણમાં ટ્રાન્સફર કર્યા છે તેના ઉપર છૂટા છૂટા ઉમેરીશું। તો આ રીતનો જારો હશે તો તેમાં બિલકુલ પણ તમારું તેલ નહીં ભરાય અને એકદમ ઓઇલ ફ્રી તમારો ચેવડો બનીને તૈયાર થશે। બિલકુલ આ જ રીતે બધા જ પૌવાને આપણે તળીને તૈયાર કરી લઈશું। પૌવા તમે આ રીતે એડ કરો અને ફૂલી જાય એટલે તરત જ તમારે આ રીતે તેમાંથી બધું જ તેલ નિતારી દેવાનું છે। વધારે બ્રાઉન થાય ત્યાં સુધી તમારે તેને બિલકુલ પણ તળવાના નથી। તો બિલકુલ આ જ રીતે હું બધા જ પૌવાને તળતી ગઈ અને આપણે જે મમરા મોટા વાસણમાં નીકાળ્યા છે તેના ઉપર આ રીતે મેં ઉમેરી દીધા છે અને તમે જોઈ શકો છો આ રીતે બધા જ પૌવા આપણા તળાઈને તૈયાર થઈ ગયા છે। ફરીથી એ જ ઝારામાં આપણે ભૂંગળાના જે નાની વેરાયટી આવે છે તેને પણ ઝારામાં ઉમેરીને આ રીતે તળી લઈશું। અહીંયા ભૂંગળા નાખવા ઓપ્શનલ છે, તમે તેની જગ્યાએ કોઈ ડ્રાય ફ્રૂટ્સ કે પછી બટાકાની કાતરી આવે છે તેને પણ તમે ફ્રાય કરીને ઉમેરી શકો છો, પણ આ રીતના ભૂંગળા હોય છે તેનો ટેસ્ટ ચેવડામાં ખૂબ જ સરસ લાગે છે, એટલે આજે ચેવડો બનાવવામાં મેં આ રીતના ભૂંગળાનો યુઝ કર્યો છે। તો લગભગ 100 થી 150 ગ્રામ જેટલા આપણે ભૂંગળા લઈશું અને તેને આ રીતે તેલમાં તળીને તૈયાર કરી લઈશું।
અને એ જ જારામાં હવે આપણે અડધા કપ જેટલા કાચા સિંગદાણા ઉમેરીશું અને થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તળી લઈશું. તો ચેવડામાં સિંગદાણાનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગે છે, એટલે અહીંયા મેં સિંગદાણા વધારે લીધા છે. તમે તમારી પસંદ પ્રમાણે વધારે કે ઓછા ઉમેરી શકો છો. તો થોડાક બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તેને તળી લઈશું. તો આ બધા સિંગદાણા ઉપર બ્રાઉન સ્પોટ્સ આવી ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેને પણ મોટા વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું અને એ જ જારમાં ફરીથી આપણે લગભગ અડધા કપ જેટલા મીઠા લીમડાના પાન ઉમેરીશું અને તેને થોડાક ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈશું. અહીંયા તમારા જે લીમડાના પાન છે તે સોફ્ટ બિલકુલ પણ ના રહેવા જોઈએ, એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી તમારે તેને તળી લેવાના છે, નહીં તો જ્યારે તમે ચેવડામાં ઉમેરશો એટલે તેનો ભેજ લાગશે. તો અહીંયા આપણા બધા જ લીમડાના પાન પણ એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે, તો તેને પણ આપણે ચેવડામાં એડ કરી દઈશું. અહીંયા તમારે લીલા મરચાં થોડાક તળીને ક્રિસ્પી થાય ત્યાં સુધી ઉમેરવા હોય તો ઉમેરી શકો છો. અને બધી વસ્તુ તળાઈ જાય એટલે હવે જે મસાલો આપણે તૈયાર કરીને રાખ્યો છે તે ચમચીની મદદથી આપણે આ રીતે બધી જગ્યાએ થોડો થોડો એડ કરીશું. તો બધી જગ્યાએ મસાલો લાગે એ રીતે આપણે છૂટો છૂટો ઉમેરીશું, એટલે બધી જ વસ્તુ આપણી ગરમ હોવાના લીધે મસાલો તેના ઉપર ચોંટી જશે અને નીચે બિલકુલ પણ તળીએ બેસશે નહીં. અને આપણો જે ચેવડો છે તે ખાવામાં એકદમ ટેસ્ટી અને ચટપટો બનશે. તો પહેલાં જરૂરિયાત પ્રમાણે આપણે મસાલો ઉમેરીશું, બધો એડ નહીં કરીએ. અને આ રીતે મસાલો ઉમેરી દીધા પછી આપણે 1.5 કપ જેટલી આ રીતે બેસનની જાડી સેવ ઉમેરીશું. સેવનો ટેસ્ટ ચેવડામાં ખૂબ જ સરસ લાગે છે. અહીંયા તમારે જો મસાલા બુંદી ઉમેરવી હોય તો મસાલા બુંદી પણ તમે થોડીક ઉમેરી શકો છો. તો અહીંયા મેં આજે સેવનો યુઝ કર્યો છે, સેવથી પણ આ ચેવડો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો 1.5 કપ જેટલી મેં સેવ એડ કરી દીધી છે. હવે ફરીથી આપણે જે મસાલો બનાવ્યો છે તે ઉપરથી થોડોક ઉમેરીશું અને મસાલો ઉમેરી દીધા પછી હાથની મદદથી બધી જ વસ્તુને આપણે ઉપર નીચે કરતા જઈને મિક્સ કરી લઈશું. આ મસાલો જ્યારે તમે ચેવડો ગરમ ગરમ બનાવો તેના ઉપર જ છાંટવાનો, એટલે બધી વસ્તુ ગરમ હોવાના લીધે તેના ઉપર મસાલો ચોંટી જશે અને ચેવડો ખાવામાં વધારે ટેસ્ટી લાગશે. આ ચેવડો બનાવવો તો ખૂબ સહેલો છે, પણ તમે ક્યારે આ રીતે જો મસાલો ના બનાવ્યો હોય તો એકવાર આ મસાલા સાથે આ ગુજરાતી ચટપટો ચેવડો જરૂરથી બનાવીને ટ્રાય કરજો. તેનાથી તમારા ચેવડાનો સ્વાદ 100 ગણો વધી જશે. અને આ રીતે જે મોટા મકાઈના પૌવા હોય તેને તમારે થોડાક નાના ટુકડા કરી લેવાના, એટલે ખાવામાં વધારે ટેસ્ટી લાગશે. તો બધા જ મસાલા મિક્સ કરીને અહીંયા મેં એકદમ સરસ રીતે ચેવડાને તૈયાર કરી લીધો છે. તમારે એકવાર તેને ટેસ્ટ કરી લેવાનો. જો તમને મસાલો ઓછો લાગતો હોય તો તમે થોડોક એડ કરી શકો છો, પણ અહીંયા મસાલો મેં એકદમ પરફેક્ટ એડ કરીને મિક્સ કરી લીધો છે અને ચેવડો એકદમ ટેસ્ટી બન્યો છે ખાવામાં. તો આ રીતે ચેવડો બનાવીને તમારે તેને એરટાઇટ કન્ટેનરમાં ભરી દેવાનો. એટલો ટેસ્ટી બનશે કે ડબ્બો 2 દિવસમાં પૂરો થઈ જશે. તો તમે ક્યારે આ રીતે મસાલો બનાવીને ચેવડો ના બનાવ્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને તમે મારી રેસીપી કઈ જગ્યાએથી કયા શહેરમાંથી જોઈ રહ્યા છો તે પણ મને જણાવજો, એટલે મને ખબર પડે કે મારો વિડીયો તમે કઈ જગ્યાએથી જોઈ રહ્યા છો. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવશે. થેન્ક યુ ફોર વોચિંગ.